ગઈકાલના વિડીયોમાં આપણે બે પ્રકારના માવા એટલે કે ગાયના દૂધનો શેકેલો માવો અને ઇન્સ્ટન્ટ માવો બનાવ્યો અને આ માવાનો ઉપયોગ કરી અને મીઠાઈ બનાવીએ તે કેમ ચાલે તો ચાલો આજે આ માવાનો ઉપયોગ કરી શ્રાવણ માસમાં ફરાળમાં ગમે ત્યારે ખાઈ શકાય. વળી નાના બાળકોથી લઈ મોટા વડીલોને પણ ગળા નીચે સડસડાટ ઉતરી જઈને અને જેટલો બનાવો એટલો ખવાઈ જાય એવો એક અલગ જ મીઠાઈ દૂધી કોપરાનો લચકો બનાવીએ. નામ જેટલું મીઠું છે ને એટલો મીઠો અને મોંમાં પાણી લાવી દે ને તેવો આ દૂધી કોપરાનો લચકો છે. બનાવવાની શરૂઆત ગેસની લો ફ્લેમ પર ગરમ કરવા રાખેલા કુકરમાં 1 ગ્લાસ દૂધ ગરમ કરવા માટે ઉમેરશું. દૂધ ગરમ થઈને એ દરમિયાન અહીં મેં 2 કૂણી દૂધી લીધી છે જેનો વજન 750 ગ્રામ છે. આ લચકો બનાવવા માટે દૂધી આવી એકદમ કૂણી અને નખ વડે છાલ અલગ થઈ જાય ને તેવી લઈશું. દૂધીને લઈ આ રીતે 2 સાઈડ કાઢી અને ત્યાર પછી સ્લાઇસર વડે તેની છાલ ઉતારી લેવાની છે. અહીં ધીમે ધીમે કરી બંને દૂધીની છાલ કાઢી લીધી છે. હવે દૂધીને આ રીતે મીડિયમ સાઇઝની ખમણી વડે ખમણવાની છે. દૂધી ખમણ્યા પછી તુરંત જ કાળી પડવા લાગે છે એટલે થોડી એવી દૂધી ખમણાઈ જાય ને તો ખમણાઈ ગયેલું આ ખમણને હાથમાં લઈ ઉકળતા દૂધમાં ઉમેરી દેવાનું જેથી તે કાળું ના પડે. આ રીતે ધીમે ધીમે દૂધી ખમણતી જવાની અને કુકરમાં ઉકળતા દૂધમાં ઉમેરતા બધી દૂધીનું ખમણ દૂધમાં ઉમેરાઈ ગયું છે. તો હવે આ સમયે કુકરમાં એક વખત દૂધીનું ખમણ અને દૂધ બંને મિક્સ કરી લઈશું. તે પછી કુકરનું ઢાંકણ ઢાંકી સીટી લગાવી અને ગેસની મીડિયમ ફ્લેમ પર 3 સીટી કરી લેવાની છે. એ દરમિયાન ગેસની લો ફ્લેમ પર રાખેલી એક પેનમાં 1 ટીસ્પૂન ઘી ઉમેરી તેમાં 1 કપ ઝીણું કોપરાનું ખમણ ઉમેરી દેવાનું છે અને ધીમા તાપે સતત મિક્સ કરતા જઈ અને શેકવાનું જેથી કોપરાના ખમણનો ભેજ અને કચાશ હોય ને તે દૂર થઈ જાય. આ રીતે લગભગ 1 થી 1.5 મિનિટ ચલાવતા હવે કોપરું શેકાવાની સુગંધ આવવાની શરૂઆત થઈ છે. પણ જુઓ કોપરાના ખમણનો સફેદ કલર એવો જ રહ્યો છે, જરા પણ ચેન્જ નથી થયો. બસ કોપરાના ખમણનો સફેદ કલર ચેન્જ ન થાય ને એવું કોપરું શેકાઈ જાય ને એટલે ગેસની ફ્લેમ બંધ કરી શેકાયેલા કોપરાના ખમણને પેનમાંથી એક ડીશમાં કાઢી લઈએ જેથી તે વધુ શેકાઈ ના જાય. ડીશમાં પણ ખમણ ફેલાવી અને ઠંડુ થવા દઈએ. બીજી તરફ કુકરમાં સીટી થઈ હવે કુકર ઠંડુ થઈ ગયું છે. ઢાંકણ ખોલતા અહીં ચમચા વડે મિક્સ કરતા જુઓ દૂધીનું ખમણ હાથથી પ્રેસ કરતા એકદમ સરસ બફાઈ પણ ગયું છે. વળી ખમણ આખું પણ રહ્યું છે. તો આ સમયે બાફેલા કોપરાના ખમણને એક કઢાઈમાં તેના પાણી સહિત જ કાઢી લેવાનું છે. હવે ગેસ ચાલુ કરી તેની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખતા તેમાં 1/4 કપ ખાંડ ઉમેરી દેવાની. સાથે જ ગરમ થતા આ મિશ્રણમાં ખાંડ મિક્સ પણ કરી દેવાની અને ગેસની ફ્લેમ એમ જ રાખતા સતત ઉકાળવાનું છે. ખાંડ ઓગાળતા મિશ્રણ થોડું એવું વધારે લિક્વિડ થઈ જશે પણ જેમ જેમ મિક્સ કરતા જઈ અને ઉકાળશું ને તેમ તેમ પાણી બળી આશરે 6 થી 7 મિનિટ પછી ખાંડનું થયેલું પાણી અને દૂધીનું પાણી બંને બળી અને લચકા જેવું દૂધીનું મિશ્રણ બનશે. તમને થશે કે આ તો દૂધીનો હલવો બન્યો, પણ ના, આજે આપણે દૂધીના હલવાથી થોડી અલગ મીઠાઈ બનાવીએ છીએ. જુઓ બધું પાણી બળી અને દૂધીના મિશ્રણમાં કિનારીએ આવી રીતે થોડા થોડા એવા પરપોટા થવા લાગે છે. તો આ સમયે મેં અહીં ઘરમાં બનાવેલો શેકેલો માવો લીધો છે. ઘરમાં 2 અલગ રીતે માવો બનાવવાની રીતનો વિડીયો મેં ગઈકાલે જ અમારી ચેનલ પર મૂક્યો છે, તો આ જરૂરથી જોઈ લેજો. અને આજે આ મીઠાઈમાં ગાયના દૂધનો એ જ શેકેલો માવો વાપરશું. બનાવેલા સોફ્ટ માવામાંથી એક ટુકડો એટલે લગભગ 100 ગ્રામ જેટલો માવો છે ને તે આ રીતે હાથથી છૂટો છૂટો કરી અને દૂધી અને ખાંડના મિશ્રણમાં ઉમેરશું. પણ હા, માવો ઉમેરતા વખતે ખાસ ધ્યાન એ રાખવાનું કે દૂધી અને ખાંડનું પાણી છે ને તે સાવ બળી જાય એ પછી જ માવો ઉમેરવાનો જેથી મીઠાઈમાં માવો બળી પણ ન જાય અને લચકામાં દૂધી કોપરા સાથે માવાનો સ્વાદ પણ એકદમ સરસ આવે. માવો ઉમેર્યા પછી સાથે કોપરાનું શેકેલું ખમણ જે ઠંડુ થઈ ગયું હતું ને તે પણ ઉમેરી દઈશું. ત્યાર પછી બધું આ રીતે મિક્સ કરી દેવાનું છે. આ સમયે ગેસની ફ્લેમ છે ને તે લો કરી દેવાની જેથી માવો દૂધીમાં મિક્સ થઈ જાય અને બળે પણ નહીં અને તેનો સ્વાદ પણ જળવાઈ રહે. માત્ર 1 થી 1.5 મિનિટ મિક્સ કર્યા પછી માવો, કોપરું અને દૂધી એકબીજામાં સરસ મિક્સ થઈ ગયા છે. તો આ સમયે 1/4 કપ ચોખ્ખું ઘી ઉપરથી આ રીતે મિશ્રણમાં ઉમેરશું. જો તમે હેલ્થ કોન્શિયસ હો અને ઘી વગરની મીઠાઈ બનાવી હોય ને તો પણ આ લચકો એટલો સ્વાદિષ્ટ બને છે. પણ ઘી ઉમેરવાથી દૂધી કોપરાના લચકામાં શાઇનિંગ પણ આવશે અને સુગંધીદાર લચકો બનશે. સાથે સાથે ડ્રાયફ્રૂટમાં 3 ટીસ્પૂન જેટલી કિસમિસ અને કાજુના ટુકડા પણ ઉમેરશું. તેની સાથે દૂધી કોપરાના લચકોનો કલર થોડો એવો બ્રાઇટ આવે ને તે માટે
તેમાં સહેજ એવો ગ્રીન ફૂડ કલર પણ ઉમેરશું. અહીં મેં બહુ વધારે ફૂડ કલર નથી ઉમેર્યો, જેથી એકદમ બ્રાઇટ કલર નહીં આવે, પણ આ ફૂડ કલર ઉમેરવો બિલકુલ ઓપ્શનલ છે. જો ના ઉમેરવું હોય તો નહીં ઉમેરવાનું. બસ હવે વધારે કાંઈ જ ના ઉમેરતા સતત મિક્સ કરતા જઈએ અને વધારે 1 મિનિટ સુધી આ લચકો શેકશું. ઘીના લીધે આ લચકામાં એક અનોખી શાઇનિંગ સાથે થોડો એવો આકરો શેકાઈ જશે ને, એટલે અઠવાડિયા સુધી આ લચકો એવો સારો રહે છે. જુઓ, આકરા શેકાયેલા સુગંધીદાર દૂધી કોપરાના લચકામાં ઉમેરેલું ઘી છે ને, તે કિનારીથી ફૂટી અને બહાર આવી ગયું છે, જે પરફેક્ટ સુગંધીદાર તૈયાર થયેલા દૂધી કોપરાના લચકા બનવાની નિશાની છે. તો આ સમયે કઢાઈનો ગેસ બંધ કરી આ જ રીતે લચકાને હવે એક બાઉલમાં પીરસી પણ લઈએ. નોર્મલ દૂધીના હલવાથી બિલકુલ અલગ, વધારે સુગંધીદાર અને માવા અને કોપરાના કારણે એકદમ હેલ્ધી અને અલગ સ્વાદનો ટેસ્ટી આ લચકો ઠંડો થાય ને, એટલે બનાવી અને કન્ટેનરમાં ભરી ફ્રીજમાં રાખી દેશું ને તો 1 વીક સુધી એવો સારો રહેશે. પછી શ્રાવણ માસમાં ફરાળમાં, જમવામાં કે પછી ગમે ત્યારે ખાઈ શકાય છે. કોપરાના ખમણ અને કિસમિસ વડે ગાર્નિશ કર્યા પછી બસ એક જ બાઈટ ખાશો ને તો શરીરમાં નવી સ્ફૂર્તિ આવી જશે. એવો એકદમ નવો દૂધી કોપરાના લચકાની આ રેસીપી તમને કેવી લાગી? શ્રાવણ મહિનામાં એક વખત તો જરૂરથી બનાવજો. રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અવનવી અને ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું આવતીકાલે નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.